સમાચારમાં આગળ વધી વડોદરાથી એક બ્રેકિંગ ન્યૂઝ સામે આવી રહ્યા છે। વડોદરામાં ગામ લોકોનો વિરોધ ઉગ્ર બન્યો છે। ગામ લોકો આક્રમક મૂડમાં જોવા મળી રહ્યા છે। ભાઈલી બાદ બીલ ગામમાં ગામજનોએ આક્રોશ વ્યક્ત કર્યો છે। બીલના ગ્રામજનો સરકાર સામે મેદાને પડ્યા છે। સરકાર વિરુદ્ધ આ મોરચો જોવા મળી રહ્યો છે। થાળી વેલણ વગાડીને સરકાર સામે પૂરજોર વિરોધ થઈ રહ્યો છે। પ્રદર્શનમાં સોશિયલ ડિસ્ટન્સના લીરે લીરા ઉડતા જોવા મળ્યા છે। મોટી સંખ્યામાં જમાવણો જોવા મળી રહ્યો છે ગામજનોનો। તો જાણે કોરોના જતો રહ્યો હોય તે પ્રકારના દ્રશ્યો અમારા સંવાદદાતા અમિત જોડાઈ ગયા છે। અમિત, શું સ્થિતિ, કયા કારણોસર આ વિરોધ પ્રદર્શન થઈ રહ્યો છે? દીપા, જે ગામ લોકો વિરોધ કરી રહ્યા છે તેમનું કહેવું છે કે તેઓને શહેરમાં સમાવવામાં ના આવે, કારણ કે રાજ્ય સરકાર દ્વારા તાજેતરમાં એક નોટિફિકેશન બહાર પાડીને વડોદરા શહેરને અડીને આવેલા 7 ગામોને વડોદરા મહાનગરપાલિકાની હદમાં સમાવવાનો નિર્ણય કરવામાં આવ્યો છે। અને તેને જ લઈને છેલ્લા ઘણા દિવસથી વિરોધ થઈ રહ્યો છે। અગાઉ સેવાસી અને ઉંડેરાના ગ્રામજનોએ ખૂબ મોટો વિરોધ કર્યો હતો। આજે ભાયલી અને બીલના ગ્રામજનો વિરોધ કરી રહ્યા છે। સવારે ભાયલીના ગ્રામજનો આ મામલે મેદાને પડ્યા હતા। આજે બપોરે બીલના જે રહીશો છે તેમને આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો। રાજ્ય સરકાર સામે નારેબાજી કરી સૂત્રોચ્ચાર કર્યા અને થાળી અને વેલણ વગાડીને સરકાર સામે વિરોધ કર્યો। તેમનું કહેવું છે કે જો શહેરમાં તેમને સમાવવામાં આવશે તો તેમને એ સુવિધા નહીં મળે જે ગામડામાં અત્યારે મળી રહી છે। એટલે આ દરમિયાન જે લોકો એકત્રિત થયા હતા થાળી વેલણ વગાડવા માટે, સરકારના છાજિયા લેવા માટે, તે તમામે સોશિયલ ડિસ્ટન્સિંગ પણ ન જાળવ્યું। અત્યારે કોરોનાની મહામારી છે અને સરકાર સતત સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવવા માટે લોકોને અપીલ કરી રહી છે, પરંતુ વડોદરાના ગામોમાં જે પ્રદર્શન થઈ રહ્યું છે તેમાં સોશિયલ ડિસ્ટન્સિંગનો અભાવ જોવા મળી રહ્યો છે। બીલ ગામમાં પણ જેટલા પણ લોકો ભેગા થયા હતા વિરોધ કરવા માટે તેઓ સોશિયલ ડિસ્ટન્સિંગ ભૂલી ગયા। આ દરમિયાન મહત્વની વાત એ પણ છે કે ભારતીય જનતા પાર્ટીના ડભોઈના પૂર્વ ધારાસભ્ય બાલુ ઢોલાર પણ આ ગ્રામજનોના સમર્થનમાં સરકારની સામે પડ્યા છે। તેઓ પણ આ ટોળામાં એકત્રિત હતા, પરંતુ તેમને પણ લોકોનું ધ્યાન ન દોર્યું અને સોશિયલ ડિસ્ટન્સિંગના એક રીતે ધજાગરા ઉડતા જોવા મળ્યા। અમિત, આ જે લોકો છે તે કોરોના બોમ્બ પણ બની શકે છે, જો આ ભીડમાંથી એક પણ માણસ કોરોના સંક્રમિત હશે તો કેટલું ઘાતક સાબિત થઈ શકે છે ગામના લોકો માટે, એ પણ લોકોને સમજવું જરૂરી બની ગયું છે અહીં। બિલકુલ જરૂરી બન્યું છે, કારણ કે કોરોના નો વ્યાપ હવે સતત વધતો જાય છે। વડોદરાના જે શહેરી વિસ્તારો છે ત્યાં રોજે રોજ નવા મામલાઓ સામે તો આવી રહ્યા છે, પરંતુ ચિંતાની વાત એ છે કે દરરોજ જે વડોદરા મહાનગરપાલિકા દ્વારા આંકડા બહાર પાડવામાં આવે છે તેમાં વડોદરાના જે બહારના વિસ્તારો છે, ગ્રામ્ય વિસ્તારો છે, ત્યાં પણ કોરોનાના કેસીસ ખૂબ ઝડપથી વધી રહ્યા છે। જે બીલ ગામમાં અત્યારે વિરોધ થઈ રહ્યો છે ત્યાં એ ગામ પાદરાને અડીને આવેલું છે, પાદરાની નજીક આવેલું છે, એટલે પાદરામાં પણ કોરોનાના કેસીસ ખૂબ ઝડપથી વધી રહ્યા છે। એવામાં તમામ લોકો જે ભેગા થઈને વિરોધ કરી રહ્યા છે એમાંથી એક પણ જો કોરોના નીકળ્યો તો ખૂબ મોટું કોરોનાનો વ્યાપ આ બીલ ગામમાં વધી શકે છે, લોકોના જીવ જોખમમાં મુકાઈ શકે છે। લોકોએ પોતે જ સમજવાની જરૂર છે, વિરોધ કે વાંધો હોઈ શકે પરંતુ કોરોનાને ધ્યાનમાં રાખવું પણ જરૂરી છે। એ રીતે વિરોધ થાય તો જ લોકોના હિતમાં છે, લોકોના હિતના યથાવતમાં હિતમાં છે અને લોકોએ સમજવું પડશે, કારણ કે જો વિરોધ કરી જ રહ્યા છે તો સોશિયલ ડિસ્ટન્સિંગ જાળવીને વિરોધ કરવામાં આવે। જી બિલકુલ, આભાર અમિત માહિતી માટે। તો સોશિયલ ડિસ્ટન્સ જાળવીને આ વિરોધ કરાયો હોત તો કદાચ લોકો સુરક્ષાની રીતે પોતાની રજૂઆત કરી શક્યા હોત।